नमस्कार, मंत्रव्य न्यूज साथ हूँ छू जय शर्मा। नजर करीशुं समाचारों पर। सूरत में बनेली ट्रिपल मर्डर की घटनाए सौ कोई ने चौंकावी दीधा छे। जे मालिके नौकरीए राख्यो तो तेज मालिकनु कारीगरे तेना सागरितो साथे मळीने ढीम ढाळी दीधुं छे। सूरत में खेलायो खूनी खेल। अमरोली में ट्रिपल मर्डर की घटना। कारीगरे ज करी नाखी मालिक नी हत्या। जेने नौकरी पर राख्यो तेने ज मौत ने घाट उतार्यो। नौकरी माथी काढ़ी मुक्ता हत्या करी नाखी। मालिक तेना पिता अने मामा नी हत्या। सूरत ना अमरोल विस्तार मा खूनी खेल खेलायो छे। फरी एक वार सूरत शहर क्राइम ने लई चर्चा मा आव्यो छे। अमरोली ना अंजनी इंडस्ट्रियल नी आ घटना छे। वेदांता नामना एम्ब्रॉयडरी ना कारखाना मा काम करता कारीगरे ज तेना मालिक अने परिवार ना बे सभ्यो ने मौत ने घाट उतारी दीधा छे। अमरेली विस्तार मा सवारे आ घटना बनी हती। कारखाना मा काम करतो कारीगर तेना सागरितो साथे आव्यो हतो, ज्यां तेणे छरी वडे कारखाना ना मालिक अने तेना पिता अने मामा पर हुमलो कर्यो हतो। हुमलानी आ घटनाना सीसीटीवी सामे आव्या छे। सीसीटीवी मा जोई शकाय छे के कारीगर अने तेना बे सागरितो कारखाना मा प्रवेशे छे। कारखाना मा घुस्या बाद तेओ मालिक पर तीक्ष्ण हथियार वडे हुमलो करे छे। कारखाना मालिक ने लोई लुहाण कर्या बाद कारीगर तेना सागरितो साथे फरार थई जाय छे। आजे अमरोली पोलीस स्टेशन मा लगभग सवारना 9 थी 9:15 नी आसपासनी एक घटना छे। त्यां वेदांत इंडस्ट्री एनी अंदर एम्ब्रॉयडरीना नाना नाना इंडस्ट्रीना यूनिट आवेला छे। एमां 8 नंबरनुं जे यूनिट छे त्यां कल्पेशभाई धनजीभाई धोळकिया, एमना पिताश्री धनजीभाई રણછોડભાઈ ધોળકિયા અને ત્રીજા જે છે એમના સંબંધી જે ઘનશ્યામભાઈ વાલાભાઈ રજોડિયા, આ ત્રણેય ત્યાં સવારે 8 વાગે જ્યારે આ કામે પોતાના કારખાને ગયા હતા, એ કારખાનામાં એમના ત્યાંના નાઇટ શિફ્ટના જે મજૂરો હતા એમની સાથે જે બોલાચાલી થયેલી એ દરમિયાન આ બંને જે મજૂરો હતા એ મજૂરો દ્વારા એમને છરીના ઘા છે એ ત્રણેયને મારતા એમનું દુઃખદ અવસાન થયું છે। અમરોલી વિસ્તારમાં બનેલી આ ટ્રિપલ મર્ડરની ઘટના બાદ અન્ય વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે। કારખાનાના માલિકે નોકરીમાંથી કાઢી મુકતા તેની અદાવત રાખીને કારીગરે તેના સાગરીતો સાથે મળીને માલિકની હત્યા કરી નાખી છે। બે હાલ જે તપાસ થયેલી છે એની દરમિયાન અને આજુબાજુના જે પૂછપરછ થયેલી છે એમાં બે જે આરોપીઓ છે એની માહિતી મળી છે। આમનું જે કારણ છે એ કારણ બાબતે લગભગ 10 દિવસ પહેલાં આ બેમાંથી એક મજૂર ત્યાં કામે લાગેલો અને એના સિવાયનો બીજો જે મજૂર હતો એ થોડા સમય પહેલાંથી હતો, એમણે એમના કહેવાથી ત્યાં રાખેલો। બંને મજૂરો છે એ નાઇટ શિફ્ટમાં ત્યાં આજે રાત્રિના 8 થી તો સવારના 8 સુધી એમણે ત્યાં કામ કરેલું હતું અને સવારે જે આપણે ભોગ બનનાર છે કારખાનાના માલિક એ ત્યાં સવારે જતા એ સૂતો હતો એવું માલુમ આવ્યા, એ બાબતે બોલાચાલી કરીને એમને એક કાઢી મૂક્યા અને એ દરમિયાનની જે બોલાચાલીને રગજગ થયેલી એમાંથી આખો બનાવ બનવાનું હાલ પ્રાથમિક રીતે માહિતી મળેલી છે। ટ્રિપલ મર્ડરની આ ઘટનામાં પોલીસે બે આરોપીઓને રાઉન્ડઅપ કર્યા છે, જેમાં એક સગીર વયનો છે અને એક પુખ્ત વયનો છે। ટ્રિપલ મર્ડરની ઘટના બાદ તપાસનો પણ ધમધમાટ શરૂ થયો છે। ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીના હોમટાઉનમાં આ ઘટના બનતા તેમણે પોતે આ મામલે કડક કાર્યવાહીની સૂચના આપી છે, તો તપાસ માટે SIT ની પણ રચના કરવામાં આવી છે। સુરતથી દિવ્યેશ પરમાર, મંતવ્ય ન્યૂઝ।
सूरत में बनेली ट्रिपल मर्डर की घटना अंगे हवे तपासनो धमधमाट शुरू करवामां आव्यो हतो, जेमां गृह राज्यमंत्री हर्ष संघवीनी अध्यक्षतामां बैठक मळी हती अने आ बैठक में तपास माटे सीटनी रचना करवामां आवी हती। सीटनी रचना कर्या बाद एसआईटी में एसीपी क्राइम, डीसीपी क्राइम सहित 5 अधिकारीओनो समावेश करवामां आव्यो हतो। आरोपीओने झड़पीने सजा मळे ते माटे समग्र केसने फास्ट ट्रेक कोर्टमां चलावानी उद्योगकारोए पण गृहमंत्रीने रजूआत करी हती। આજે જે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા, એમ્બ્રોઇડરી સાથે સંકળાયેલા 3 વેપારીઓની જે રીતે હત્યા થઈ, એથી આખો વેપારી જગત અને સુરતના લોકો ચિંતિત છે। આ પ્રકારની ઘટના કદી ફરી ન બને એના માટે ગૃહમંત્રીએ કડક બધી સૂચનાઓ આપી છે। કઈ બાર એસી ઘટના હો જાતી હૈ, એ ઘટના આજ સુરત શહેર કે અંદર એમ્બ્રોઇડરી व्यवसाय के साथ जुड़े हुए 3 लोगों की आज 2 वर्कर के माध्यम से जो क्रूर हत्या हुई है, ये दुखद घटना है। आज गुजरात राज्य के गृह मंत्री श्री हर्षभाई संघवी ने अभी यहाँ व्यापारी मंडल को और मेरे धारासभ्य प्रतिनिधित्व कर रहे हैं लोगों को यहाँ बुलाया था और बहुत अच्छी तरह से बातचीत हुआ है। टीम में जोन 5 मारी साथे एसीपी क्राइम श्री रोजिया छे અને ડીસીબી ક્રાઇમના પીઆઈ છે, અમરોલી પીઆઈ છે। ટીમમાં કુલ 5 અધિકારીઓની આ એક એસઆઈટીની રચના થઈ છે। વડોદરાને મળી છે વિકાસની એક મોટી ભેટ। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 230 કરોડના ખર્ચે બનેલા 3.5 કિલોમીટર લાંબા બ્રિજનું લોકાર્પણ કર્યું। આ બ્રિજને અટલ બ્રિજ નામ આપવામાં આવ્યું છે, જે રાજ્યનો સૌથી લાંબો એલિવેટેડ ફ્લાયઓવર છે। વડોદરાને મનીષા ચોકડીથી ગેંડા સર્કલને જોડતો આ પુલ છે। સર્કલના વળાંકમાં ઉતરવા માટે અને ત્યાંથી ચડવા માટે બંને બાજુ એન્ટ્રી અને એક્ઝિટની વ્યવસ્થાઓ કરાઈ છે। ગેંડા સર્કલથી શરૂ થતા આ બ્રિજમાં વડીવાડી, રેસકોર્સ, અલકાપુરી, ચકલી સર્કલ, શિવમહલ, રોકસ્ટાર, દિવાળીપુરા તરફ ઉતાર અને ચડાવ માટે 50 મીટર પહોળા સ્ટોપ આપવામાં આવ્યા છે। એરપોર્ટ જવા માટે લોકોને હવે મુજ મહુડા જવાની જરૂર નહીં પડે। આટલાદરાથી સીધા ઓપી રોડ અને ગેંડા સર્કલ થઈને આ બ્રિજ પરથી એરપોર્ટ જઈ શકાશે। 75,000થી વધારે વોટથી બધા જીત્યા છે, એટલે વાત થતી હતી કે ભાઈ અહીંયા બ્રિજ અને બ્રિજમાં થોડું લેટ થયું, પણ બીજા બધા કામો અને માન્ય નરેન્દ્રભાઈ ઉપર પાક્કો વિશ્વાસ અને પ્રેમ તમે બધાએ દેખાડી દીધો છે। અને હવે આ વિશ્વાસ ના તૂટે એની જવાબદારી પણ અમે લઈએ છીએ। આજે તો સુશાસન દિવસ છે પાછો, એટલે સુશાસનથી કોઈ પણ આમ જનતાને કોઈ જાતની તકલીફ ના પડે એ રીતે સરકાર ચાલે એના માટેનો હર હંમેશ પ્રયત્ન રહેશે। વિધાનસભાની ચૂંટણીમાં પ્રચંડ જીત બાદ ભાજપે સુરતમાં ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજ્યો। આ કાર્યક્રમમાં સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા। કાર્યક્રમમાં સંબોધન કરતા સીઆર પાટીલે ભાજપના કાર્યકરો અને જનતાનો આભાર માન્યો હતો। કાર્યક્રમમાં સુરતના સાંસદ દર્શનાબેન જરદોસ અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ વર્ચ્યુઅલી જોડાયા હતા। સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ ભાજપ પણ આમાં હાજરી આપી હતી। રાજકોટમાં સુશાસન દિવસ અંતર્ગત કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ મુલાકાત લીધી હતી। પૂર્વ વડાપ્રધાન અટલજીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પરસોત્તમ રૂપાલા કહે છે કે અટલજીની સુશાસનની યાત્રા છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કાર્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે। અટલજીના
आ कार्यक्रम नी साथे सुशासन दिवस ए एमना समये लई लीधेला निर्णयों जे लोकहित माटे एमने करेला कार्यो ए लोकोनी साथे शेर करवा माटे अने एमाथी प्रेरणा लईने वर्तमान शासको ए सुशासन ने आगळ वधारवा माटेनो प्रयास करे એ માટે આ પ્રકારના કાર્યક્રમો થાય છે। પ્રમુખ સ્વામીનગરમાં મહાસંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શંકરાચાર્ય, સદાનંદ સરસ્વતીજી, જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી સહિતના ભારતભરમાંથી 250થી વધારે સંતો જોડાયા હતા। દરેક સંતોનું ફૂલહાર અને સાલથી સ્વાગત કરવામાં આવ્યું, જેમાં સંત સંમેલનનો મુખ્ય હેતુ તમામ ધર્મના લોકોને સાથે લઈને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આગળ વધવા અને હિન્દુ ધર્મને ઉજાગર કરવા માટે આ રાષ્ટ્રીય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું। आज संतोनी सभा है, यहाँ आखा देश में दरेक संप्रदाय लोग आया है। अँ व्यवस्था भी अद्भुत है। आजनी जे बैठक है संतोनी अने आज जे प्रवचन चाली रहा है, यु मुख्य ध्येय है समाज ने कई रीते जोड़ी राखू, हिंदू मात्र ने कई रीते जोड़ी राखू। धर्म का पालन करना और पालन करवाना यही संतों का काम है, और वो यहाँ हुआ, संतों ने ही आयोजन किया, संत ही बैठे आपके सामने, सब कुछ हुआ है। तो संत महात्माओं का यही काम है, समाज को सन्मार्ग पर चलाना, सन्मार्ग पर ले जाना, अच्छे कामों में उनको प्रवेश कराना। महंस्वामी महाराज की हाजरी में शंकराचार्य द्वारिकापीठ थी सदानंद सरस्वती जी महाराज पधार्या है, आशीर्वाद आप्या है, अने समग्र भारतना संतोए भेगा थी अने आ दिव्य महोत्सव ने दीपाव्यो छे। अने आ महोत्सव जोता एवुं लागे छे के प्रमुख स्वामी महाराज देहे करीने नहीं पण एमनी दिव्य चेतनाए पळे पळ अमारा संतोनी रक्षा करे छे, आ महोत्सवनी रक्षा करे छे। દુબઈથી સટ્ટા બેટિંગનો ગેરકાયદેસર ધંધો ઓપરેટ કરતા જીગર ટોપીવાલાની ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે મુંબઈથી ધરપકડ કરી। ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઇન્ટરનેશનલ સટ્ટા બેટિંગને લઈને રાજ્ય પોલીસ વડા આશિષ ભાટિયા દ્વારા કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં ઓર્ગેનાઇઝ રીતે કામ કરતા રીઢા ગુનેગારોને ઝડપી પાડવા આદેશ કરવામાં આવ્યો હતો। સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે જીગર ટોપીવાલા મુંબઈ ખાતે આવવાનો છે, જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મુંબઈ ખાતે વોચ ગોઠવી જીગર ટોપીવાલાને ઝડપી પાડ્યો હતો। જીગર ટોપીવાલા ઇન્ટરનેશનલ સટ્ટા બેટિંગનો મુખ્ય સૂત્રધાર માનવામાં આવે છે। સ્ટેટ મોનિટરિંગ સેલની ધરપકડ બાદ તપાસમાં વધુ ખુલાસા અને બીજા આરોપીઓની ધરપકડ સ્ટેટ મોનિટરિંગ સેલ કરી શકે છે। સટ્ટા બેટિંગ મુખ્ય આરોપી જીગર ટોપીવાલાની કરાઈ છે આજે ધરપકડ। જો વાત કરવામાં આવે તો જીગર દુબઈથી ઇન્ટરનેશનલ સટ્ટા બેટિંગનું રેકેટ અહીંયા બેઠા બેઠા ચલાવતો હતો। તે ગમે ત્યાં હોય પણ સટ્ટા બેટિંગનું રેકેટ ચાલતું હતું, પણ તે દુબઈથી આ આખી જ ઘટના મોડસ ઓપરેન્ડી સાથે ચલાવતો હતો। જીગર ટોપીવાલા વિરુદ્ધ પોલીસે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરી હતી, જેને લઈને આજે સ્ટેટ મોનિટરિંગ સેલને ખૂબ જ મોટી સફળતા મળી છે। સ્ટેટ મોનિટરિંગ સેલે જીગર ટોપીવાલાને મુંબઈ એરપોર્ટથી ઝડપી પાડ્યો છે। સ્ટેટ મોનિટરિંગ સેલને માહિતી મળી હતી કે જીગર એ મુંબઈ આવી રહ્યો છે અને તેને એરપોર્ટ પરથી જ તેને ઝડપી પાડવામાં આવ્યો છે। જીગર માસ્ટર આઈડી આપી ચલાવતો હતો એક આખું રેકેટ, અને આ જીગર દુબઈથી ઓર્ગેનાઇઝડ સટ્ટા બેટિંગ ચલાવતો હતો। રાજકોટમાં દારૂના રસિયાઓ સોસાયટીના ઘરોમાં દારૂ પીતા શીખ્યા છે, એવો જ એક બનાવ રાજકોટના નિર્મલા રોડ નજીક તિરુપતિનગર વિસ્તારમાં બન્યો। આ હરકતને પગલે વિસ્તારની મહિલાઓ રણચંડી બની અને જનતા રેડ પાડી દારૂની બદીને દૂર કરવાના પ્રયાસો કર્યા। પાડોશમાં રહેતી મહિલાઓએ દારૂની પાર્ટી કરતા શખ્સોને તેમના ઘરમાં જ તાળું મારીને પૂરી દીધા। બાદમાં પોલીસને જાણ કરતા ગાંધીગ્રામ પોલીસની ટીમ દોડતી પહોંચી, 8થી વધુ શખ્સ દારૂની મહેફલ માણી રહ્યા હતા, જોકે પોલીસ આવતા જ 3થી 4
शख्स भागी गया छे। स्थानिक महिलाओं ए आक्षेप करी रहा छे, 8 महीना थी आ शख्सो दारू पीने खेल करी एरगन माथी फायरिंग करता होवानो स्थानिक महिलाओं आक्षेप कर्यो छे। पोलीसे मकान मालिक कश्यप ठाकर सहित शख्सों की धरपकड़ करी पोलीस स्टेशन लई जवामां आव्या हता। बंगला मालिक कश्यप ठाकर पर चार केस पण चालू छे, ज्यारे पोलीस आवीने पकड़ी जाय अने बीजा दिवसे छूटी जतो हतो। अमारी एक ज मांग छे, एवुं कहेवामां आव्युं छे के घर बंध थवुं जोईए, त्यारे मकान मालिक कश्यप ठाकर नशाना हालतमां जोवा मळ्यो हतो अने मंતવ્ય ન્યૂઝના કબૂલાત કરતા જણાવ્યું હતું કે તેના મિત્રો દ્વારા દારૂની મહેફિલ કરવામાં આવી હતી, પણ હવે એવી ભૂલ કદી કરશે નહીં। અજાણ્યો શખ્સ ક્યાંક દારૂ પીને આવી ડિંગલ કરતા હોય એ પ્રકારના બનાવ છે તે સામે આવ્યું છે। તિરુપતિ નગર 6 માં આ જે બનાવ છે તે બન્યો છે અને આ બનાવને લઈને મહિલાઓ ઉગ્ર બની છે। સ્થાનિક મહિલાઓ શું કહી રહી છે આપણે જાણીશું એમની પાસે। પ્રકારનો ત્રાસ અહીં આપવામાં આવતો હતો અને ત્યારબાદ કઈ પ્રકારે તમારે કાર્યવાહી કરવામાં આવી? સવારે એમાં એવું છું કે દારૂની બોટલ હોય હતી, 8-10 જણા વ્યક્તિ ગાડીમાં ને રિક્ષામાં આવ્યા એટલે અમને લોકોને ખબર પડી। એ લોકો અમે તરત જ બાયણું ખખડાવીને એ લોકોને બહાર કાઢ્યા। એ લોકોએ અમને ધક્કો મારીને 4-5 જણા તો જતા રહ્યા, 3 જણાને અમે પકડ્યા છે અને કશ્યપભાઈ છે એ ફરાર છે અત્યારે, બરાબર? કશ્યપભાઈ કોણ? કશ્યપભાઈ જે મકાન માલિક છે, કશ્યપભાઈ ઠાકર, જે આ બધાને ભેગા કરીને અહીંયા મહેફિલ જમાવે। કેટલા વખતથી આ મહેફિલ જામે છે? આ લગભગ 8-9 મહિના થયા ભાઈ, અમને લોકોને ત્રાસ છે આ લોકોનો। તિરુપતિ નગરમાં ક્યાંક આજે ધમાલ જો માહોલ છે દેખાણો, મહિલાઓ રણછંડી બનીને ક્યાંક એક મકાનને તાળું માર્યું અને કહી શકાય કે આ મકાનમાં દારૂ પાર્ટી ચાલતી હતી અને આના જ કારણે મહિલાઓ વિફરી છે। અત્યારે આપણી સાથે જે મકાનના માલિક છે એમની સાથે વાત કરીશું। કશ્યપભાઈ શું કહેશો, આ મકાનથી આપ કેટલા સમયથી આપ રહો છો? 20 વર્ષથી દારૂની મહેફિલ ચાલે છે આ મકાનમાં, એવું આ સ્થાનિક મહિલાઓનું કહેવું છે। શું છે સમગ્ર મામલો અને શા કારણે તમારા ઉપર આ પ્રકારનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે અને ક્યાંક પોલીસે પણ આ વસ્તુ જોઈ કે દારૂ પાર્ટી ચાલતી હતી? બરોબર છે, વસ્તુ સાચી છે, પણ એક જેને કહેવાય ને કે આ બધા જે મિત્રો અને જે કંઈ હતા એ આવી ગયા, હવે એને જવા દીધા। બેનોને વચન આપ્યું છે કે હવે પછી અહીંયા કોઈ ઘરે આવશે નહીં। 8 મહિનાથી ચાલતું હતું? ના, એ વાત ખોટી છે, 8 મહિનાથી નથી ચાલતું, એટલું તો એ ખોટું તો અવારનવાર ખોટી વાત છે, ખોટું નહીં સ્વીકારું, 8 મહિનાથી નથી ચાલતું। કોર્પોરેશનમાં તમે કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો? સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની અંદર ક્લાસ 1 ફરજ બજાવ છો, દારૂ ક્યાંથી આપને મળે છે? એ કઈ મારે કહેવાની જરૂર નથી, બધે મળે છે। કેમેરા પર્સન રવિ ચાવડા સાથે ધ્રુવ કુંડેલ, રાજકોટ। પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અસારવા વિધાનસભા ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા દ્વારા વાજપેયીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી। સિવિલ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। સિવિલ હોસ્પિટલના દર્દીઓ, તેમના સગાઓ અને વર્ગ 4ના કર્મચારીઓને ફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। જામનગર શહેરની મધ્યમાં આવેલા એસટી બસ ડેપોમાં દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરો, વિદ્યાર્થીઓ અને પરિવાર સાથે લોકો મુસાફરી કરતા હોય છે, ત્યારે એસટી બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે। તેમજ એસટી ડેપોમાં આવતા કર્મચારીઓ જે ઓફિસમાં કામ કરે છે તે ઓફિસ પણ જર્જરિત છે। વધુમાં જ્યાં એસટી બસ ડ્રાઈવર કે કંડક્ટર માટે રાખવામાં આવેલા આરામગૃહ પણ જર્જરિત હાલતમાં અને સુવિધા વગરના જોવા મળી રહ્યા છે। ગંદુ પાણી રસ્તા પર રેલાયું, એસટી બસ સ્ટેન્ડમાં રોજ હજારો મુસાફરો આવતા હોય છે ત્યારે સમગ્ર બસ સ્ટેન્ડની અંદર સફાઈનો પણ અભાવ જોવા મળ્યો હતો, જેમાં ચારે બાજુ ગંદકી જોવા મળી, તેમજ ગંદુ પાણી જાહેરમાં કુંડી અને પાઇપમાંથી બહાર નીકળી રસ્તા પર આવ્યું હતું। આ રસ્તા પરથી દરરોજ હજારો મુસાફરો આવન જાવન કરે છે ત્યારે ગંદકી ફેલાવાના કારણે મુસાફરોને રોગચાળો ફેલાય તેવી દહેશત જોવા મળી રહી છે। જામનગર જિલ્લાનો આ ડિપો હાવ જર્જરિત થઈ ગયો છે, અમારે નવો બનાવવાનો અમારી માંગ છે પબ્લિકની, બરાબર? તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરી છે મોદી સરકારને કે અમારે નવો ડિપો બનાવો છે, બનાવી આપે, તદ્દન જર્જરિત પડી જવામાં છે, બરાબર? અને 1947 પહેલાંનો છે, તિરાડો પડી ગઈ, શૌચાલયની કોઈ વ્યવસ્થા નથી, માણસોએ બહાર જવું પડે પૈસા ભરીને, છતું બધું પડે તો અકસ્માત થવાની ભય છે। જામનગર એસટી ડેપો જૂનો થઈ ગયો છે, કાંઈ વ્યવસ્થા છે નહીં પાણીની કે શૌચાલયની,
बहार जाऊ पड़े तो जर्जरी हालत में से। जामनगर एसटी डेपो थी अप डाउन करता विद्यार्थी जणाव्युं हतुं के थोड़ा दिवस पहला हूँ नीचे बैठो हतो त्यारे ऊपर थी पंखो नीचे पड़ियो हतो। बीजी तरफ लाइट पण क्यांय सरखी करवामां आवी नथी अने छत पर खुल्ला वायरो जोवा मळी रह्या छे। लाइटना होल्डर पण तूटी गया छे। एवी परिस्थिति जामनगर एसटी बस डेपोनी छे। एटलुं ज नहीं डेपोनी छत परथी सीमेंटना पोपड़ा पण पड़ता होय छे त्यारे जो कोई अकस्मात सर्जाय तो जवाबदार कोण? स्टेशन छे ते अटाणे खूब ज खराब हालत में थई गयुं छे अने घणीवार पंखा अथवा उपरथी सीमेंटना पोपड़ा नीचे पड़े छे अने भय लागे छे के आपणे क्यारेक ऊपर पड़शे तो आपणने कंईक अकस्मात सर्जाई शके छे। तो एना माटे आपणे एटलुं जणाववा मांगी छे के अटाणे घणी जग्याए जामनगर आपणे अमदावाद छे राजकोट छे एली बाजू छे आपणे सारा आम एसटी स्टेन्ड बनी गया छे पण अटाणे जो जामनगरनी आपणे हालत जोई तो साव खराबमां खराब हालत थई गई छे। एसटी बस स्टेन्ड आवी खराब हालतमां छे। अमार जेवा વિદ્યાર્થીઓને રોજ અપડાઉન કરી તો કોક દીક એવું સર્જાય કે પંખા અથવા સિમેન્ટના પોપડા માથે પડે ત્યારે અમુક વિદ્યાર્થીનો અકસ્માત થાય એ રીતે બધાને અસર પડે। આપણે સુરત વડોદરા રાજકોટ એમાં બધા નવા એસટી સ્ટેન્ડ બની રહ્યા છે કે જામનગરમાં એથી કરીને કે જામનગરમાં એક એવું એસટી સ્ટેન્ડ બને। જામનગરના બસ સ્ટેશનની અંદર અમે ઊભા છીએ। જામનગરની રોનક જોઈ જામનગરની સિટી જોઈ એની પ્રકૃતિ જોઈ પણ બસ સ્ટેશન તો 40 વર્ષ પહેલાંનું એનું એ જ છે। ગુજરાતના તમામ બસ સ્ટેશન બધા નવા બની ગયા। જામનગરનું વર્માયું વર્તન કેમ રાખ્યું છે? જામનગર માટે સારું બસ સ્ટેશન ને બરાબર નાના નાના મિની બસ સ્ટેશનો બની ગયા। જામનગરની 10 લાખની વસ્તી આવડું સારું શહેર છે મસ્ત છે છતાંય વિકાસની અંદર આ અધૂરાશ રહી ગઈ છે। જામનગર એસટી ડેપોની અતિ દયનીય હાલત બની છે। જોકે વિજય રૂપાણી સરકારમાં જામનગરના ઉત્તર બેઠકના ધારાસભ્ય આરસી ફળદુ કેબિનેટ મંત્રી રહ્યા હતા અને તેઓ પાસે વાહન વ્યવહાર મંત્રીનો હવાલો પણ હોવા છતાં કોઈ નેતાની આ બસ સ્ટેન્ડ તરફ નજર પણ નથી પડી। જામનગર શહેરની મધ્યમાં આવેલું એસટી બસ સ્ટેન્ડ હાલ તેની હાલત છે તે અતિ દયનીય બની છે। કારણ કે અહીં જે રીતે વાત કરવામાં આવે તો જામનગરનું બસ સ્ટેન્ડ છે તેમાં દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરો વિદ્યાર્થીઓ લોકો છે તે અહીં મુસાફરી છે તે કરતા હોય છે। ત્યારે ખાસ કરીને અહીંના જે રીતે છતના જે પોપડા છે તે પણ અવારનવાર પડતા હોય છે, સાથોસાથ જો વાત કરવામાં આવે તો પંખા છે તે પણ અહીંથી પડ્યા હોવાના બનાવો છે તે બન્યા છે। એટલે કે કોઈ પણ અકસ્માત બને તો તેનું જવાબદાર કોણ? બીજી તરફ વાત કરવામાં આવે તો અહીં ડ્રાઈવર કંડક્ટરના રૂમ છે તે પણ રૂમ છે તે અતિ દયનીય હાલતમાં છે। સ્વચ્છતાને લઈને અહીં મીંડું જોવા મળી રહ્યું છે અને બીજી બાજુ જ્યારે લોકોની અને મુસાફરોની વાત કરવામાં આવે તો તેઓએ શૌચાલય કરવા માટે બસ સ્ટેન્ડથી બહાર જવું પડે છે। આવી હાલતને લઈને ક્યાંક ને ક્યાંક અહીંના જે મુસાફરો છે લોકો છે વિદ્યાર્થીઓ છે તેમાં એક પ્રકારની નિરાશાજનક જે કહી શકાય કે જન્મી છે અને તેને લઈને હવે જામનગરનું બસ સ્ટેન્ડ છે તે પણ અન્ય જે સિટીઓ અને જે શહેરો છે તેમાં જે રીતે બનાવવામાં આવ્યું છે તે રીતે નવીનીકરણ અથવા તો આ એસટી બસ સ્ટેન્ડની મરામત કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે। સલમાન ખાન, મંતવ્ય ન્યૂઝ, જામનગર। દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં આજે સોનલ માતાજીના 99મા જન્મોત્સવ નિમિત્તે સોનલ બીજની સમસ્ત ચારણ સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી। સવારથી જ શરૂ થયેલા ધર્મોત્સવમાં માતાજીના ગુણગાન ગાતા ચારણ સમાજના હરકની હેલી જોવા મળી। સમગ્ર ચારણ સમાજ માટે આજે સોનલ માતાજીએ સમાજ જાગૃતતા માટેના અનેક સેવા કાર્યો હાથ ધર્યા હતા। સમાજમાં વ્યસન મુક્તિ અને વકરી રહેલા અન્ય દૂષણોને દૂર કરવા તેમજ શિક્ષણ સહિતના સત્કાર્યો સમાજમાં થાય અને સમાજ એક સંપ રહે તે માટે અનેક કાર્યો કર્યા હતા। દેવી અને જેને 18 વરણ પૂજે છે એવા આ શ્રી સોનલ માતાજીનો આજે 99મો જન્મોત્સવ છે। 99મો જન્મોત્સવ એટલે અમારા ચારણ સમાજ માટે સોનલ બીજ અને નૂતન વર્ષ છે। અમે અહીંયા ખંભાળિયા સોનલધામ ખાતે સમસ્ત ચારણ સમાજ સોનલ બીજની અમે ઉજવણી કરી રહ્યા છીએ, જેમાં ચારણ સમાજ સાથે સાથે 18 વરણ પણ માતાજીને માનનાર વરણ છે તે પણ અહીંયા દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે। ખંભાળિયા શહેરના મુખ્ય રસ્તાથી પસાર સામૈયાનું આયોજન કરવામાં આવ્યું છે અને સોનલધામ ખાતે મોટી મહાપ્રસાદી તેમજ બપોર બાદ સાંજે ચારણી રમત અને સાંજે માતાજીના મંદિરે મહાઆરતીનું પણ આયોજન ભવ્ય કરવામાં આવ્યું છે।
कड़कड़ती ठंडी में गिरनार पर्वत पर तापमान गगड़ू है। 5 डिग्री तापमान में नाताल पर्व की रजा माणवा दूर दूर थी पर्यटकों गिरनार पर्वत पर आवी ठंडक अहसास कर रहा है। त्यारे कड़कड़ती ठंडी में गिरनार पर जाने नाताल मेळो जामे हो दृश्य सर्जाया। नाताल पर्व की रजा माणवा गरवागढ़ गिरनार गोद में लाखों की संख्या में सहेलाणीओ उमटी पड़ा है। फक्त गुजरात में थी ज नहीं परंतु अन्य राज्यों में थी पण कुदरती वातावरण ना लाहवानी साथे मांबे अने दत्तात्रेय भगवान ना दर्शन करवानो लावो लई रह्या छे। वेकेशन छे नातालनुं एटले अमे गीर पर्वत चढ़वा आव्या छीए। અહીંયા અમે બહુ મજા કરી અને ચાલીને અમે આવ્યા છીએ। અમે અહીંયા ગિરનાર આવ્યા છીએ અને બહુ મજા આવી અને અમે ફૂલ ફેમિલી આવ્યા છીએ અને બહુ એન્જોય કરી છે। અહીંયા બહુ સરસ એકદમ કુલ વેધર છે। કડકડતી ઠંડી વચ્ચે લાખોની સંખ્યામાં લોકો ગિરનાર પર ઉમટી પડ્યા છે। આજે નાતાલની રજાને સાથે ઠંડીનો ચમકારો વધતા લોકો આ કુદરતી વાતાવરણમાં રહેવા અનુકૂળ પામતા હોય જેને લઈને આજે મોટી સંખ્યામાં લોકો ગિરનાર અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા ઉમટી પડ્યા છે। દેશ વિદેશથી આજે લોકો છે તે મોટી સંખ્યામાં અહીં જોવા મળી રહ્યા છે। ખાસ કરીને નાતાલની રજા હોવાથી લોકો એક મિની વેકેશન તરીકે માનતા હોય છે અને મિની વેકેશનની અંદર ફરવા જતા હોય છે। ત્યારે ગિરનાર પર હાલ ગિરનાર રોપવે શરૂ થઈ ગયો છે। ગિરનાર રોપવેનો પણ લોકો ઉપર આવવા માટે સહારો લઈ રહ્યા છે। તો બીજી તરફ 10,000 સીડીઓ ચડી અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા પણ હવે લોકો જઈ રહ્યા છે। ત્યારે આજે નાતાલની રજાને લઈને મોટી સંખ્યામાં લોકો કડકડતી ઠંડી વચ્ચે હાલ ગિરનાર પર મજા માણતા જોવા મળી રહ્યા છે। અમાર બખાય મંતવ્ય ન્યૂઝ ગિરનાર। નર્મદા જિલ્લામાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોવા માટે પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે। નાતાલના તહેવારોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 50,000થી વધુ પ્રવાસીઓ આવ્યા હતા અને આથી દિવાળીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવેલા પ્રવાસીઓનો રેકોર્ડ પણ તોડી નાખ્યો છે। દેશ અને વિદેશના લોકો નવા વર્ષના વધામણા એટલે કે 2023નું સ્વાગત કરવા માટે મોટાભાગે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી રહ્યા છે। સાથે 31 ડિસેમ્બરના રોજ હજારો પ્રવાસીઓ આવવાની સંભાવના છે જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે। પ્રજાનો દિવસ હોવાથી અહીંયા આગળ ખૂબ મજા આવી છે, એન્જોય કર્યું છે અમે લોકોએ। આ અહીંયા આગળ પ્રકૃતિક સૌંદર્ય બહુ જોવાલાયક છે। દેશ વિદેશથી લોકો આવે છે અને આપણે ગુજરાતના લોકલ વ્યક્તિ હોવાથી આપણે પ્રાઉડ અનુભવવું જોઈએ। સતવારા જ્ઞાતિ મંડળ અમદાવાદ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા હાજર રહ્યા હતા। વિરાટનગર કેનાલ નજીક આવેલી સતવારા સમાજની વાડીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। કાર્યક્રમમાં આમંત્રિત કરવા બદલ નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ સતવારા મંડળના આગેવાનોનો આભાર માન્યો હતો। રોજ અમદાવાદ સત્વરા જ્ઞાતિ મંડળ દ્વારા સમાજનું તેજસ્વી તારલાઓને સત્કારવાનો કાર્યક્રમ, સાથે સાથે સમાજનું સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો અને એમાંય સુરેન્દ્રનગર જિલ્લાની સુરેન્દ્રનગર વઢવાણ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ સત્વરાના એક દીકરા તરીકે જ્યારે મને ટિકિટ આપી અને ભવ્ય રીતે મારો વિજય થયો અને ધારાસભ્ય બન્યા પછી ગુજરાત સરકારની અંદર નાયબ મુખ્ય દંડક તરીકેની જવાબદારી મળતા ગુજરાતભરના સત્વારા સમાજમાં એક આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી છે। હાલ સમાચારમાં આટલું જ, મને આપશો રજા, નમસ્કાર।